પાટણ જિલ્લામાં ખેડૂતો સાથે છેતરપિંડીનો બનાવ બન્યો છે। ચોટીલા થાન રોડ પરથી સિદ્ધિનાથ કોન્ટેક્સ જિનિંગ મિલના માલિકો દ્વારા છેતરપિંડી કરવાની ફરિયાદ નોંધાઈ છે। ખેડૂતો પાસેથી ઊંચા ભાવની લાલચ આપી કપાસ ખરીદ્યો, બાદમાં તેની રકમ ન ચૂકવી રૂપિયા 2.98 કરોડની છેતરપિંડી કર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ છે। ચોટીલા પોલીસ મથકે 5 જિનિંગ માલિકો વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે। ફરિયાદના આધારે ચોટીલા પોલીસે જીન માલિકોને ઝડપી પાડવા માટે તપાસ હાથ ધરી છે। જિલ્લાના અલગ અલગ ગામના ખેડૂતો, વેપારીઓ સહિત દલાલો સાથે પણ જીનિંગ માલિકોએ છેતરપિંડી કરી હોવાની ફરિયાદ કરવામાં આવી છે। ફરિયાદમાં ઉલ્લેખ છે। સુરતમાં પિતા પુત્રીના સંબંધને લાંછન લગાવતો એક બનાવ સામે આવ્યો છે। સાવકા પિતાએ 12 વર્ષની પુત્રી સાથે દુષ્કર્મ આચર્યું। ઘટનામાં પાડોશી વૃદ્ધે પણ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે। સતત 1.5 વર્ષથી બાળકીનું યૌન શોષણ કરાતું હોવાનું, બાળકી ગર્ભવતી બની બાળકીને 6.5 મહિનાનો ગર્ભ રહી ગયો। પીડિત બાળકીએ પેટમાં દુખાવાની ફરિયાદ નોંધાવી ત્યારે માતાને જાણ કરતા સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો। હોસ્પિટલમાં સોનોગ્રાફીમાં બાળકીને ગર્ભ હોવાનું સામે આવ્યું। માતાએ સાવકા પિતા અને પાડોશી વૃદ્ધ સામે ફરિયાદ કરતા બંનેની ધરપકડ કરાઈ છે। સાવકા પિતા સંજય પાટીલ અને વૃદ્ધ હિરામનસિંહની પોલીસે ધરપકડ કરી છે। વધુ તપાસ હાથ ધરી છે। જાહેરમાં હત્યાનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે। મહેસાણાના ખેરાલુમાં વાર મારતા યુવકનું મોત નિપજ્યું। ખોખરવાડા ખાડિયામાં ઠાકોરવાસ નજીકનો આ બનાવ, પૈસાની લેતી લેતીમાં 4 મિત્રો વચ્ચે વાતાકૂટ થઈ હતી। બોલાચાલી બાદ યુવકને માર મારતા ઢળી પડ્યો હતો। પોલીસે સીસીટીવીના આધારે કાર્યવાહી કરી બે આરોપીની ધરપકડ કરી। મરણ જનારને માર મારેલો એમને તાત્કાલિક અમે રાઉન્ડઅપ કરી લીધેલા અને અત્યારે હાલમાં એમની પોલીસ કસ્ટડીમાં છે, એની તપાસ ચાલુ છે। આ અનુસંધાને બીજા કોઈ વ્યક્તિની સંડોવણી છે કે નહીં એ દિશામાં પણ અમે તપાસ કરી રહેલા છીએ। મારામારીમાં મોત થયું, સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થયો છે। જાહેરમાં હત્યા કરવામાં આવી, હાલ પોલીસે બે આરોપીને પકડી પાડ્યા છે। વધુ તપાસ પોલીસે હાથ ધરી છે, પરંતુ મિત્રો વચ્ચે પૈસાની લેતી દેતીમાં મારામારી થઈ હોય તેવું સામે આવ્યું છે। તો હવે વાત અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાની। અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો ચાલી રહ્યો છે। લાખોની સંખ્યામાં ભક્તો પગપાળા ચાલી અંબાજીમાં જઈ રહ્યા છે, ત્યારે પાલનપુર અંબાજી માર્ગ પર ધોરી ગામ નજીક પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરાયું। પીએમ માળી ફાઉન્ડેશન દ્વારા પદયાત્રીઓ માટે 5-સ્ટાર સુવિધાવાળા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો। ભાજપના પ્રદેશ મહામંત્રી રજનીશ પટેલ દ્વારા કેમ્પનું ઓપનિંગ કરાયું। કેમ્પમાં ભક્તો માટે ચા, નાસ્તો, ભોજન સહિત આરામ કરવા માટેની તમામ સુવિધા પૂરી પડાઈ રહી છે। કેમ્પમાં મેડિકલની સુવિધાની પણ વ્યવસ્થા કરાઈ છે। અમારા ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના આગેવાન શ્રી પીએન માળી અને એમના સહયોગીઓ દ્વારા અહીંયા એક સરસ મજાનો વિશ્રામ કેમ્પ, ભોજન, આરામ, પાણી, નાસ્તો, દવા આ બધાની સાથેનો શરૂ કરવામાં આવ્યો છે। જલોત્રાથી દાતા વચ્ચે પીએન માળી ફાઉન્ડેશનનો કેમ્પ કર્યું છે, એની અંદર 2 ટાઈમ જમવાની વ્યવસ્થા છે, ફૂલ વાણું છે, ચા નાસ્તો છે, મેડિસિનની વ્યવસ્થા છે। વર્ષોથી આ લોકો સેવા કરે છે, મેં મારી જિંદગીમાં પહેલીવાર આવો કેમ્પ જોયો છે અને પીએમ શેઠને ખૂબ ખૂબ માતાજી લાભ આપે અને ખૂબ અમને આશીર્વાદ આપે, આ સેવાનો લાભ પીએમે લીધો છે। તો બનાસકાંઠા જિલ્લાના અંબાજીમાં પોલીસે ફૂટમાર્ચ યોજી, એસપી ડીવાયએસપી પીઆઈ કક્ષાના અધિકારીઓએ પણ ફૂટમાર્ચ યોજી। ફૂટમાર્ચમાં ઘોડેસવાર તેમજ બુલેટ સવાર ટીમ ફૂટમાર્ચમાં જોડાયા હતા। પોલીસ તંત્રએ યાત્રિકો વચ્ચેથી ફૂટમાર્ચ યોજી હતી। બનાસકાંઠા એસપી દ્વારા
અંબાજીના તમામ સ્થળોએ ચેકિંગ કરવામાં આવ્યું હતું. યાત્રાળુઓને ભયમુક્ત રાખવા યાત્રિકોની વચ્ચેથી ફૂટમાર્ચ યોજી હતી. એસપીએ પોલીસ કંટ્રોલ રૂમના કેમેરાનું મોનિટરિંગ કર્યું હતું. અંબાજીના મહામેળામાં એસઆરએસ સિસ્ટમ પણ લગાવવામાં આવી. એસઆરએસમાં પોલીસ ચોપડે નોંધાયેલા આરોપીઓને કેમેરા જાતે જ ડિટેક્ટ કરશે. 550 જેટલા સીસીટીવી કેમેરાઓ સમગ્ર અંબાજી ટાઉનને કવરઅપ કરી રહ્યા છે, જેમાં ખાસ કરીને આપણે જણાવતા આનંદ થાય કે જે એફઆરએસ સિસ્ટમ છે જે પણ લગાવેલી છે, જેમાં ભૂતકાળમાં જે કોઈ રીઢા ગુનેગાર છે કે માલ મિલકત સંબંધી કોઈ ગુનામાં સંકળાયેલા હોય એવા તમામ આરોપીનો ડેટા અમે કલેક્ટ કરેલા છે અને એ ડેટાના આધારે એનો ફેસ ડિટેક્શનથી એ તમામ આરોપીને અમે આઈડેન્ટિફાય કરી શકીએ છીએ. અમે ડીવાયએસપી, અમારી સ્પેશિયલાઇઝ તમામ બ્રાન્ચીસ, ઘોડેસવારો, પેટ્રોલિંગ માટેના બાઇકો જે ડીજીસેફ દ્વારા મળેલા છે તે તથા અમારી ક્યુઆરટી ટીમ આ બધાને લઈને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. એવા સમગ્ર વિસ્તાર કે જેની અંદર ક્યાંક ને ક્યાંક અમને લોકોને પ્રેશર પોઈન્ટ જણાતા આ તમામ વિસ્તારની પોલીસે ચાલી અને એની મુલાકાત લીધી છે. અંબાજી ભાદરવી પૂનમના મેળાને લઈને એસટી નિગમે કરી વિશેષ વ્યવસ્થા. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાને લઈને વધારાની 1100 બસ દોડાવાશે. અંબાજીમાં એસટી નિગમ દ્વારા ભક્તો માટે તમામ પ્રકારની સુવિધા ઉભી કરાઈ. અંબાજી જતા યાત્રિકો માટે 18 સપ્ટેમ્બર સુધી વધારાની બસો દોડાવાશે, જેમાં પાલનપુર, મહેસાણા, હિંમતનગર, અમદાવાદ વિભાગમાંથી વધારાની બસો દોડાવાશે. જુદા જુદા વિસ્તારમાં 10 હંગામી બુથ ઉભા કરી રૂટવાઇઝ બસોનું સંચાલન કરવામાં આવે છે. અંબાજીથી પાલનપુર, ડીસા, થરાદ, રાધનપુર સહિતના અનેક રૂટ પર બસ દોડાવવામાં આવી રહી છે. અંબાજીમાં હંગામી પેસેન્જર શેડ, પીવાના પાણીની વ્યવસ્થા, જાહેર શૌચાલય, પેસેન્જરની માહિતી માટે એનાઉન્સમેન્ટની વ્યવસ્થા, દરેક બુથ ઉપર મોબાઇલની વ્યવસ્થા, એમ્બ્યુલન્સની વ્યવસ્થા, ફાયર ફાઇટરની વ્યવસ્થા કરાઈ છે. આ વખતે 1000 થી 1100 બસો દ્વારા સંચાલન કરવામાં આવી રહેલ છે અને આ સંચાલન અંબાજીથી ગબ્બર, અંબાજીથી દાતા ઉપરાંત અંબાજીથી મોફિશિયલમાં પાલનપુર, ડીસા, થરાદ, રાધનપુર, અંબાજીથી ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, શામળાજી અને અંબાજીથી અમદાવાદ, વડોદરા અને સુરત સુધીના પણ સંચાલન હાથ ધરવામાં આવે છે. મહેસાણાના ઊંચા ખાતે 1.25 લાખ ભક્તોએ ઉમિયા માતાજીના દર્શન કર્યા. ભવ્યાથી ભવ્ય ધજા મહોત્સવ પર વિશ્વભરના ભક્તોએ મુલાકાત કરી. કડવા પાટીદાર સહિત તમામ જ્ઞાતિના શ્રદ્ધાળુઓમાં પ્રચંડ ઉત્સાહ જોવા મળ્યો. ધજા મહોત્સવના પ્રથમ દિવસે 1.25 લાખ કરતા વધુ દર્શનાર્થીઓની મુલાકાત. કુળદેવી ઉમિયા માતાજીના દર્શન કરી ધન્યતા ભક્તોએ અનુભવી. શુદ્ધ સાત્વિક અને પૌષ્ટિક ભોજન પ્રસાદનો 20,000થી પણ વધુ ભક્તોએ લાભ લીધો. તો વાત હવે દમદાર દાદાના 3 વર્ષની. ગુજરાતના ઇતિહાસમાં રેકોર્ડ બ્રેક. 156 વિધાનસભા બેઠકો જીતી મુખ્યમંત્રી બનેલા ભૂપેન્દ્ર પટેલ સરકારના 3 વર્ષ પૂર્ણ થઈ ગયા. મૃદુ અને મક્કમ નેતૃત્વ ધરાવતા દાદાના 3 વર્ષ રહ્યા દમદાર અને આ 3 વર્ષમાં અનેક જનકલ્યાણકારી નિર્ણયો લીધા. સ્વર્ણિમ ગુજરાતના સંકલ્પને આગળ વધારી ગુજરાતને નવા શિખરે પહોંચાડ્યું. વિકાસની નોનસ્ટોપ રફતાર જોવા મળી. ત્યારે જુઓ સુશાસનના બેમિસાલ 3 વર્ષની સિદ્ધિઓ, અત્યાર સુધીમાં કરેલા કામના લેખાજોખા. ભૂપેન્દ્રભાઈ રજનીકાંત પટેલ ઈશ્વરને નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. મૃદુ અને મક્કમ નેતૃત્વ, હસતો ચહેરો, ખુશ મિજાજ, સાદગીના પર્યાય અને દાદાના નામથી જનજનમાં લોકપ્રિય એવા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારના દમદાર 3 વર્ષ પૂર્ણ થયા. વિજય રૂપાણી સરકારે રાજીનામું આપ્યું અને ભૂપેન્દ્ર પટેલે ગુજરાતની કમાન સંભાળી. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં તેમના સુશાસનના 3 વર્ષ પૂર્ણ કર્યા છે. 13 સપ્ટેમ્બર 2021ના રોજ તેમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. આ 3 વર્ષોમાં મુખ્યમંત્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી ગુજરાતની વિકાસ યાત્રાને સતત આગળ વધારી છે. તેમના મક્કમ નેતૃત્વ હેઠળ ગુજરાતે છેલ્લા 3 વર્ષોમાં વિવિધ ક્ષેત્રે અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. તેમના નેતૃત્વ હેઠળ ગુજરાતમાં G20 મીટિંગો તેમજ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું 10મું સંસ્કરણ બંને સફળતાપૂર્વક સંપન્ન થયા. તેમના નેતૃત્વ હેઠળ આજે ગુજરાત દેશનું સેમિકન્ડક્ટર હબ,
અને રિન્યુએબલ એનર્જી હબ બનવાની દિશામાં આગળ વધી રહ્યું છે. છેલ્લા 3 વર્ષ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 11 જેટલી મહત્વપૂર્ણ પોલિસીઓ લોન્ચ કરી છે, જે ગુજરાતની પોલિસી ડ્રિવન સ્ટેટ તરીકેની છબીને વધુ મજબૂત બનાવે છે. ગુજરાતની જનતાની સેવાના 3 વર્ષોમાં ભૂપેન્દ્ર પટેલ અને તેમની ટીમ ગુજરાતે તમામ ક્ષેત્રોમાં ઝડપી વિકાસને વેગ આપ્યો છે. વડાપ્રધાને વિકસિત ભારત એટ 2047 નું જે વિઝન આપ્યું છે, તેને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની નેમ સાથે સાકાર કરવા માટે મુખ્યમંત્રીના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકાર પ્રતિબદ્ધતાથી કાર્ય કરી રહી છે. આપણું રાજ્ય પોલિસી ડ્રીવન સ્ટેટ તો હતું જ, પરંતુ આદરણીય ભૂપેન્દ્રભાઈની સરકારમાં 11 જેટલી નવી યોજનાઓ એટલે નવી પોલિસીઓ મૂકી અને ગુજરાતને આગળ વધારવાનું કામ કર્યું છે. આ યોજનાઓમાં આત્મનિર્ભર પોલિસી હોય, બાયોટેકનોલોજી પોલિસી, સ્પોર્ટ્સ, આઈટીની પોલિસી, ડ્રોન પોલિસી, સેમિકન્ડક્ટર પોલિસી ડ્રીવન સ્ટેટની અંદર દરેક બાબત, દરેક વિકાસ માટે, યોગ્ય રાહ માટે એની પોલિસીઓ બનાવી અને સરકારે અનેકવિધ આયામો સાથે ગુજરાતને વિકાસની નવી ઊંચાઈઓ તરફ લઈ જવાનું કામ કર્યું છે. દમદાર દાદાના મુખ્યમંત્રીના 3 વર્ષના કાર્યકાળ દરમિયાન જાહેર થયેલી મહત્વપૂર્ણ યોજનાઓ, પહેલો, નીતિઓ અને ગુજરાતની સિદ્ધિઓ અંગે વાત કરીએ તો ગુજરાતમાં આત્મનિર્ભર પોલિસી, ગુજરાત બાયોટેકનોલોજી પોલિસી, નવી ગુજરાત આઈટી અને આઈટીઈએસ પોલિસી, ગુજરાત સ્પોર્ટ્સ પોલિસી, ડ્રોન પોલિસી, ગુજરાત સેમિકન્ડક્ટર પોલિસી, ગુજરાત રિન્યુએબલ એનર્જી પોલિસી, સિનેમેટિક ટુરિઝમ પોલિસી, સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ્સ એન્ડ ઇનોવેશન પોલિસી 2.0, ગુજરાત ખરીદ નીતિ અને ગુજરાત ગ્રીન હાઇડ્રોજન પોલિસી 2024 અમલમાં મૂકી. તો ગુજરાતની જનતા માટે ગર્વ ગુજરાત, ગુણવંતુ ગુજરાત, ગ્રીન ગુજરાત, ગ્લોબલ ગુજરાત, ગતિશીલ ગુજરાત, M5G નો સમાવેશ કરતું સર્વગ્રાહી દિશાદર્શન કરનારું ₹3.32 લાખ કરોડનું બજેટ રજૂ કરીને ગુજરાતને વિકાસની નવી ઊંચાઈએ પહોંચાડ્યું. ભૂપેન્દ્ર પટેલ સરકારના પ્રયાસથી જ અર્નિંગ વેલ લિવિંગ વેલના મંત્ર સાથે વિકસિત ગુજરાત એટ 2047 નો રોડમેપ બનાવનાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું ગુજરાત. એટલું જ નહીં, વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના 10મા સંસ્કરણનું સફળ આયોજન થયું. તો ઝીરો કેઝ્યુઅલ્ટી સાથે બિપરજોય વાવાઝોડાનો સામનો કર્યો, તો ભૂવા ભરાડીઓ અને અંધવિશ્વાસ ફેલાવતા લોકોને ખુલ્લા પાડવા વિશેષ બિલ લાવી કાયદો બનાવ્યો. 5,640 કરોડનું ડ્રગ્સ પકડી ડ્રગ્સ માફિયા અને બુટલેગરોની પણ કમર ભાંગી ગુજરાતને નશામુક્ત કરવાનું અભિયાન વેગવંતુ બનાવ્યું, શાંત અને સુરક્ષિત ગુજરાત બનાવ્યું. જન જન અને ગામે ગામ સુધી વિકાસલક્ષી યોજનાઓ પહોંચાડીને વિકાસની હરણફાળ ભરી. નમો દીદી ડ્રોન યોજના હેઠળ ગુજરાતમાં મહિલાઓને ખેતીમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડ્રોન દ્વારા ખાતર અને જંતુનાશક દવાઓનો છંટકાવ કરવાની તાલીમ આપી, રાજ્યના 2.6 કરોડથી વધુ લોકોને આયુષ્યમાન કાર્ડ આપી સ્વસ્થ ગુજરાત સમૃદ્ધ ગુજરાત બનાવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સુશાસન દરમિયાન ગુજરાત નવી ઊંચાઈએ પહોંચ્યું છે. લોકોએ મૂકેલા વિશ્વાસ પર ભૂપેન્દ્ર પટેલ સરકાર ખરી ઉતરી છે. જરૂર કરતા વધારે શું થઈ શકે તેની ચિંતા ભૂપેન્દ્રભાઈએ કરી, આફતને અવસરમાં પલટાવતા નિર્ણયો કરી માઇલસ્ટોન સાબિત થયા. ભૂપેન્દ્ર પટેલના કાર્યકાળમાં ગુજરાતે નવી સિદ્ધિઓ હાંસલ કરી. તો અમદાવાદ શહેરના ડીજીપી જીએમડીસી ગ્રાઉન્ડ પહોંચ્યા હતા. પીએમ મોદીના આગમન પહેલા સુરક્ષાની સમીક્ષા કરી, સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે પણ સમીક્ષા કરી છે. ડોગ સ્કોડની સાથે રાખી ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. પોલીસ અધિકારીએ જણાવ્યું કે 24 કલાક વિડીયો રેકોર્ડિંગ પણ કરવામાં આવી રહ્યું છે.
एनसीसी वाहन द्वारा 24 कलाक वीडियो रेकॉर्डिंग करवामां आवी रही छे। एनी साथे बेगेज स्कैनर वाहन द्वारा चेकिंग करवामां आवी रही छे। बीडीडीएस टीम द्वारा सतत चेकिंग करवामां आवी रही छे। एनी साथे साथे अहींया बंदोबस्तमां 2500 थी वधारे पुलिस अधिकारी अने कर्मचारी स्थळ ऊपर रहेशे अने एनी तैयारी पुलिस अत्यारे करी रही छे।